मित्रो कोई ने पूछवामां आवे के तेनी आसपास शुं छे तो ते व्यक्ति कहेशे के हवा पानी धूल सूर्य प्रकाश वगैरे आ बधु पृथ्वी मां समायेलू छे। सौर परिवार नो आ ग्रह के जेनु स्थान शुक्र अने मंगल ग्रह नी वच्चे आवेलू छे। आ उपरांत एकमात्र पृथ्वी ज छे के ज्यां सजीवोने अनुकूल तापमान पाणी अने हवा मळी छे जे अन्य ग्रहों पर शक्य नथी। आम आपणी पृथ्वी अजोड छे। सैद्धांतिक समझ। पृथ्वीना उद्भव अंगे अनेक विद्वानोए वैज्ञानिक अभिगम धरावता विचारों रजू कर्या छे। सामान्य रीते एवं मानवामां आवे छे के पृथ्वी सूर्यमांथी छूटी पड़ी होवाथी ते अगनगोड़ाना स्वरूपमां हती। आ अगनगोड़ो धीरे धीरे ठंडो पड़ता जुदा जुदा तत्वोनुं क्रमशः प्रवाही अने घन स्वरूपमां रूपांतर थयुं। आम पृथ्वीनी आसपास वायुओनुं आवरण तथा पृथ्वीनी सपाटी पर माटी अने खड़कोनुं घनावरण अस्तित्वमां आव्युं। एज प्रमाणे आवरणमां रही गयेला विशाळ खाड़ाओमां पाणी भराता महासागरो अस्तित्वमां आव्या अने पृथ्वीनुं चौक्कस स्वरूप रचवामां आव्युं। सूर्यनी आसपास घूम्या करती गरम पृथ्वीनी ऊपरनी सपाटी ठर्या बाद तेनो पोपड़ो बंधायो अने आ रीते तेना पड़ने आपणे मृदावरण तरीके ओळखता थया। पृथ्वीनी सपाटीना नीचाणवाळा खाड़ाओमां पाणी भराता समुद्रो बन्या अने आ आवरणने आपणे जलावरण तरीके ओळखीए छीए। पृथ्वीनी सपाटी पर चारे बाजु विंटळायेला आवरणने आपणे वातावरण तरीके ओळखीए छीए। आवी रीते पृथ्वी पर जीव सृष्टि विकास पामी अने सजीव सृष्टिना आवरणने जीवावरण तरीके ओळखवामां आवे छे। मृदावरण सारांश। पृथ्वी पर रहता सजीवोने माटे जेम अनुकूल तापमान हवा अने पाणी जरूरी छे एज रीते मृदावरण जलावरण जीवावरण अने वातावरण आ चार आवरणों पण अगत्यना छे। अहीं आपणे मृदावरण शुं छे तेनी उपयोगिता शुं छे ते विषे जाणीशुं। सैद्धांतिक समझ। बंधारण। मृद एटले माटी। पृथ्वीनो ऊपरनो पोपड़ो माटी अने खड़को जेवा घन पदार्थोनो बनेलो होवाथी तेना उपला पड़ने मृदावरण कहे छे। तेने घनावरण के शिलावरण पण कहे छे। आ पोपड़ो माटी अने खड़कोनो बनेलो होवाथी तेनी सपाटीथी जेम जेम ऊंडे जईए तेम तेम तापमानमां वधारो थाय छे। आ पृथ्वीना पेटाळमां वधारे गरमीने लीधे अंदरना खड़को पण पीगळी जईने प्रवाही स्वरूपमां फेरवाई जाय छे जेने आपणे मेघमा एटले के भूरस तरीके ओळखीए छीए। मेघमानी अंदर रहेला वायुओ अने खड़कोनुं दबाण पण एटलुं वधारे होय छे जेथी गरमी अने दबाण जेवा विरोधी बळो वच्चे समतुला जळवाई रहे छे। मृदावरण पर पर्वतो उच्च प्रदेशो मैदानो अने खीणो जेवा भूमि स्वरूपो विकस्या छे। आथी पृथ्वीनो मोटा भागनो मानव जीवन प्राणी जीवन अने वनस्पति जीवन मृदावरणमां ज विकसेलू अने विस्तरेलू जोवा मळे छे। उपयोगिता। मृदावरण एटले मनुष्य प्राणी अने वनस्पतिना जीवननो मुख्य आधार। आपणने रहेवा माटे घर पीवा माटे पाणी खोराक माटे खेती तेमज उद्योग धंधा माटेनी प्रवृत्तिओ पण मृदावरणना आधारे ज थाय छे माटे तेने
ધરતીનો ધબકાર પણ કહી શકાય। ઉપરાંત મૃદાવરણના કારણે ખનિજ તેલ, પાણી તથા ઘણા ખનિજો પણ મળી રહે છે। આમ દરેક સજીવની ઉત્પત્તિથી અંત સુધીની યાત્રાનું આધાર બિંદુ એટલે મૃદાવરણ। માનવ જીવન પર અસર। મૃદાવરણ આપણને આધાર આપે છે, છતાં માનવ જાતિ પોતાના વિકાસ માટે જે પ્રવૃત્તિઓ કરે છે તેનાથી મૃદાવરણ જોખમાય છે। ઉદાહરણ તરીકે જોઈએ તો ખનીજો મેળવવા વધુ પડતું ખોદકામ, ભૂમિગત અણુ પરીક્ષણો, ખનીજ તેલ શોધવા ખૂબ ઊંડું શારકામ અને પાણી માટે વધુ પ્રમાણમાં પાતાળ કૂવા ખોદવા વગેરેની અસર માનવ જીવન પર થાય છે। જલાવરણ સારાંશ। પૃથ્વીની સપાટી પર ભૂમિ વિસ્તાર કરતા પાણીના વિસ્તારનું પ્રમાણ વધારે છે। પૃથ્વીની સપાટીનો કેટલોક નીચાણવાળો ભાગ પાણીથી ઘેરાયેલો છે અને આ ઘેરાયેલા પાણીના ભાગને જલાવરણ તરીકે ઓળખવામાં આવે છે। જલાવરણમાં વિશાળ જળભંડાર ધરાવતા ભાગો એટલે મહાસાગરો, જે પેસિફિક, એટલાન્ટિક, હિંદ અને આર્કટિક મહાસાગર તરીકે ઓળખાય છે। સૈદ્ધાંતિક સમજ। બંધારણ। બધા જ મહાસાગરો એકબીજા સાથે જોડાયેલા હોવાથી તેમના ભૂમિ વિસ્તારો પાસે આવેલા જળ વિસ્તારો સ્થાનિક સમુદ્રો, ઉપસાગરો, અખાત કે સામુદ્ર ધુનીના નામે ઓળખાય છે। પૃથ્વીની સપાટી પર આશરે 71% જલાવરણ વિસ્તરેલું છે। ઉપરાંત પૃથ્વી પરના મહાસાગરો ખૂબ વિશાળ અને ઊંડા હોવાથી કેટલીક જગ્યાએ 10 થી 11 કિલોમીટર જેટલી ઊંડી ખાઈઓ પણ આવેલી છે। પૃથ્વી પરના પાણીના જથ્થાના 97% ભાગનું પાણી મહાસાગરોમાં સમાયેલું છે, જે પાણી ખારું છે। બાકી રહેલા પાણીનો આશરે 25% ધ્રુવો પર તથા હિમાલય અને બીજા ઊંચા પર્વતો પર બરફ રૂપે છે, જ્યારે કેટલોક જથ્થો ધરતીમાં છે। આ મીઠું પાણી એ જલાવરણની ભેટ છે। જલાવરણનું અસ્તિત્વ એટલે સજીવ સૃષ્ટિનું અસ્તિત્વ। જળ એ જ જીવન। ઉપયોગિતા। ધરતી પર પડતા વરસાદનો મોટા ભાગનો ભેજ સમુદ્રોમાંથી આવે છે। ઉપરાંત સમુદ્રોમાંથી મૂલ્યવાન રસાયણો, ખનીજો અને મીઠું વગેરેનો જથ્થો મળી રહે છે। મહાસાગરોના મોજા, પ્રવાહો અને ભરતીઓમાં પ્રચંડ શક્તિ રહેલી હોવાથી તેને નાથીને તેનો ઉપયોગ વિદ્યુત શક્તિ મેળવવા માટે કરવામાં આવે છે। ઉપરાંત મહાસાગરો જળમાર્ગ તરીકે પણ એટલા જ ઉપયોગી નીવડે છે। માનવ જીવન દ્વારા થતી અસર। સજીવો માટે મૂળભૂત જરૂરિયાતોમાં પાણીનું મહત્વ વધારે હોવા છતાં પણ દૂષિત પાણીનું પ્રમાણ વધી રહ્યું છે। શહેરો અને ગામની અશુદ્ધિઓ તેમજ ઔદ્યોગિક કચરાનો નિકાલ સતત વધવાથી નદીઓ, ઝરણા, સરોવરો અને સમુદ્ર સાર્વજનિક ઉકરડા સમાન બન્યા છે। ઉપરાંત ઔદ્યોગિક પ્રદૂષણના કારણે ધ્રુવ પ્રદેશોનો બરફ ઓગળવા લાગ્યો છે, તેમજ જહાજોના નકામા તેલ વહેવાના કારણે અન્ય ઔદ્યોગિક વસાહતોના ગંદા અને રસાયણયુક્ત પાણીથી દરિયાઈ જીવોનો નાશ થઈ રહ્યો છે, જે જલાવરણ માટે ખતરારૂપ છે। વાતાવરણ સારાંશ। મૃદાવરણ અને જલાવરણની જેમ વાતાવરણને નરી આંખે જોઈ શકાતું નથી। વાતાવરણમાં વિવિધ વાયુઓ ઉપરાંત પાણીની વરાળ, ધૂળના રજકણો, ઉલ્કાઓ, ક્ષારકણો તેમજ સૂક્ષ્મ જીવજંતુઓ પણ ભળેલા છે। આમ
पृथ्वीनी चारे बाजू वींटळाईने आवेला हवाना आवरणने वातावरण कहेवामां आवे छे। सैद्धांतिक समझ। पृथ्वीनी सपाटी थी आश्रे 1600 किलोमीटर ऊंचाई सुधी वातावरण विस्तरेलू छे। वातावरण रंगहीन, वासरहित अने पारदर्शक छे, तेमज तेमा घन, प्रवाही अने वायु तत्वोनो तेमज नाइट्रोजन, ऑक्सीजन, कार्बन डायोक्साइड, ओजोन अने हाइड्रोजन वगैरेनो समावेश थाय छे। वातावरण में नाइट्रोजन 78%, ऑक्सीजन 21% अने 1% जेटला अन्य वायुओ आवेला छे। कार्बन डायोक्साइड वायु भारे होवाथी हवाचला थरमा ते वधारे प्रमाणमां छे अने ऊपर जता ओछो थतो जाय छे। कार्बन डायोक्साइड आश्रे 20 किलोमीटरनी, ऑक्सीजन आश्रे 110 किलोमीटरनी अने नाइट्रोजन आश्रे 130 किलोमीटरनी ऊंचाई पछी खास जणाता नथी, तेमज खूब ऊंचाईए जता मात्र हाइड्रोजन अने हीलियम जेवा हल्का वायुओ होय छे। हवामां ओजोन वायुनुं ओछुं प्रमाण होवा छता ते सूर्यना जलद पार जांबली किरणोनुं શોષણ કરી પૃથ્વીને પ્રચંડ ગરમીથી બચાવે છે। ઓઝોન વાયુ મુખ્યત્વે વહેલી સવારમાં ખુલ્લા મેદાનમાં અને સમુદ્ર કિનારાની હવામાં વધારે પ્રમાણમાં હોવાથી તે લોકોને સ્ફૂર્તિ પ્રદાન કરે છે, જેથી લોકો વહેલી સવારમાં ફરવા નીકળે છે। વાતાવરણમાં રજકણો પણ જોવા મળે છે, જેને લીધે पृथ्वी पर प्रकाश फैलाय छे, तेमज सूर्यास्त थता एकाएक अंधारू के सूर्योदय थता एकाएक अजवाड़ू थतु नथी। उपयोगिता। वातावरण में रहेला रचकणों द्वारा आपणे सवारनी उषा अने सांजनी संध्याना रंगीन दृश्यो जोई शकीए छीए। ऑक्सीजन अने नाइट्रोजन वायुओ पृथ्वी परनी जीवसृष्टिने जीवंत राखे छे। उपरांत वातावरणना माध्यमने लीधे अवाज सांभळी शकीए छीए, तेमज रेडियो दूरदर्शनना प्रसारणो शक्य बने छे। वातावरणना घर्षणथी उल्का जेवा अवकाशी पदार्थो सड़की उठी नाश पामे छे अने ते आवी रीते पृथ्वी माटे કુદરતી ઢાલનું કામ કરે છે। પાણી વાતાવરણનો મુખ્ય પ્રવાહી ઘટક હોવાથી ગરમીથી બાષ્પ બની વરાળ સ્વરૂપે હવામાં પડે છે, તેને ભેજ કહે છે। ભેજ ઠરવાની ક્રિયાને ઘનીભવન કહે છે। માનવ જીવન દ્વારા થતી અસર। મનુષ્ય દ્વારા થતી ઘણી પ્રવૃત્તિઓ છે જેના દ્વારા વાતાવરણને નુકસાન થઈ રહ્યું છે। ઉદ્યોગો, કારખાના, પાવર સ્ટેશનો, વાહનો વગેરેનો પ્રદૂષિત ધુમાડો હવામાં ભળે છે, તેમજ વધુ અવરજવરો વિસ્તારમાં કાર્બન મોનોક્સાઇડ અધિક માત્રામાં હોય છે। કાર્બન ડાયોક્સાઇડ વાયુ માનવ શરીરમાં વધુ ઉમેરાય તો તેનાથી માથાનો દુખાવો, ચક્કર આવવા વગેરે જેવી શારીરિક તકલીફો ઊભી થાય છે। જીવાવરણ સારાંશ। સૌર પરિવારમાં પૃથ્વી એક જ એવો ગ્રહ છે જેને જીવાવરણ છે। પૃથ્વીના મૃદાવરણ, જલાવરણ અને વાતાવરણના જે ભાગમાં સજીવ સૃષ્ટિ વ્યાપી છે તેને જીવાવરણ કહેવામાં આવે છે। પૃથ્વી ઉપર જીવાવરણ એ મહત્વનું આવરણ છે। સૈદ્ધાંતિક સમજ। બંધારણ। જીવાવરણમાં અનેક પ્રકારની જીવસૃષ્ટિનો સમાવેશ થાય છે,
આ જીવ સૃષ્ટિમાં વનસ્પતિ, પ્રાણીઓ, જીવજંતુઓ અને માનવોનો સમાવેશ થાય છે. પૃથ્વીમાં રહેતા દરેક સજીવની જરૂરિયાતોની ચીજવસ્તુઓ જીવાવરણમાંથી પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત જીવાવરણના સજીવો માનવ જગતને વિવિધતાપૂર્ણ ખોરાક અને કાચો માલ પૂરો પાડે છે. અજૈવિક વિભાગમાં જીવાવરણ બે વિભાગમાં વહેંચવામાં આવે છે, એક અજૈવિક અને બે જૈવિક. અજૈવિક વિભાગમાં મૃદાવરણ, વાતાવરણ અને જલાવરણનો અભ્યાસ કરવામાં આવે છે. જૈવિક વિભાગમાં વનસ્પતિ, પ્રાણી અને સૂક્ષ્મ જીવાણુઓનો સમાવેશ થાય છે. માનવ જીવન દ્વારા થતી અસર. સામાન્ય રીતે જીવાવરણ સંતુલિત સ્થિતિમાં છે, પરંતુ માનવીય પ્રવૃત્તિઓ દ્વારા આ તંત્રને તોડવામાં આવે છે અને અનેક મુશ્કેલીઓ ઊભી કરવામાં આવે છે. પર્યાવરણના શોષણના ભોગે માનવી વિકાસ કરી રહ્યા છે, જેના કારણે કુદરતની પોષણ કડી જોખમાય છે. આવી સ્થિતિ માનવી અને પર્યાવરણ એમ બંને માટે નુકસાનકારક છે.